Good morning, all of you. હું ASMA and Garimal, ટીચર ઓફ કર્મા સાર્વજનિક હાઈસ્કૂલ કર્મા. આજે આપણે ડાયટ અને કર્મા હાઈસ્કૂલના ક્રમે ધોરણ 9 અંગ્રેજીમાં પિક્ચર રાઇટિંગ જે મહત્વનો ટોપિક છે એમાં એલિફન્ટ વિશે આપણે ચર્ચા કરીશું. ધોરણ 9માં આપણને પિક્ચર રાઇટિંગ જે ટોપિક છે એમાં પિક્ચર આપેલું હોય છે. તો અહીંયા આપણે એલિફન્ટ વિશે જોઈશું. એનું આપણે શું ડિસ્ક્રિપ્શન આપવાનું હોય છે. તો એલિફન્ટ ધીસ ઇઝ અ પિક્ચર ઓફ એન એલિફન્ટ. આ જે પિક્ચર અહીંયા આપેલું છે એલિફન્ટનું છે. ઇટ ઇઝ અ હ્યુજ એનિમલ. એક મહાકાય પ્રાણી છે, મોટું પ્રાણી છે. ઇટ હેઝ 4 legs like pillars. એને 4 પગ હોય છે થાંભલા જેવા. ઇટ હેઝ સ્મોલ આઈસ. એને નાની આંખો હોય છે. એની આંખો જે છે એ કેવી હોય છે? નાની હોય છે. બિગ ઇયર્સ. ઇયર્સ જે કાન છે એ કેવા હોય છે? મોટા હોય છે. લાઇક ફેન્સ. ફેન્સ એટલે કે સુતરા જેવા. એન્ડ શોર્ટ ટેલ. ટેલ એટલે કે પૂંછડી. એની જે પૂંછ છે એ શોર્ટ હોય છે એટલે કે નાની હોય છે, ટૂંકી હોય છે. ઇટ હેઝ લોંગ ટ્રંક. ટ્રંક એટલે કે સૂંઢ. એને લાંબી સૂંઢ હોય છે. ઇટ હેઝ 2 large white teeth. એને 2 મોટા દાંત હોય છે. They are called tusk. tusk એટલે કે દંતશૂળ. તેને દંતશૂળ કહેવામાં આવે છે. ઇટ્સ કલર ઇઝ ગ્રે. એનો કલર છે, હાથીનો કલર છે, ગ્રે કલર હોય છે. The elephant is found in forest. તો હાથી આપણને ક્યાં જોવા મળે છે? જંગલમાં જોવા મળે છે. It eats grass and leaves. એ શું ખાય છે? eat એટલે કે ખાવ. હાથી grass એટલે કે ઘાસ and leaves એટલે કે પાંદડા ખાય છે. It is also like bananas and sugarcane. એ ઘાસ અને પાંદડા તો ખાય છે, પણ એને બનાનાસ અને સુગરકેન એટલે કે શેરડી પણ અને કેળા પણ એ ખાય છે. ઇટ ઇઝ યુઝ ટુ કેરી લોગ્સ એન્ડ હેવી લોડ્સ. ભારે વાહન કડવામાં પણ એ ઉપયોગી છે. ભારે સામાન કરે છે, વહન કરે છે. The tusks of elephant are very valuable. એના જે દંતશૂળ છે એલિફન્ટના, હાથીના, are very valuable એટલે કે ખૂબ જ કિંમતી છે. Thank you.